Hello, dear friends. Welcome back to our one and only YouTube channel, Dharmita Bhabor. So, I hope you all are doing well. So, આ લેક્ચરમાં આપણે નવા ચેપ્ટરની વાત કરવાની છે, યુનિટ નંબર 9. સો ટ્યુન અપ ઓર ટીન્સ. આ શેના માટેનું રિલેટેડ ચેપ્ટર છે. સો આપણી જે એક્ઝામ્સ આવતી હોય છે એના રિલેટેડ બહુ બધા ક્વેશ્ચન્સ મૂંઝવતા હોય સ્ટુડન્ટને, ઇવન પેરેન્ટ્સને પણ. તો એના માટે જે પણ સ્કૂલ હોય એ ઓર્ગેનાઇઝ કરતી હોય પ્રોગ્રામ, એના રિલેટેડ અહીંયા ચેપ્ટર આપેલું છે આપણને. આવો જ એક પ્રોગ્રામ આપણા પીએમ મોદી સર પણ કન્ડક્ટ કરે છે, જે સ્ટાન્ડ બોર્ડના વિદ્યાર્થીઓ એના માટે સ્પેશિયલ. સો અહીંયા એક સ્કૂલ છે એણે ઓર્ગેનાઇઝ કર્યું છે એના સ્ટુડન્ટ અને ત્યાંના પેરેન્ટ્સ માટે એક પ્રોગ્રામ. જોઈએ એમાં શું આપેલું છે. તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ફટાફટ વિડીયો લાઇક કરી દો, શેર કરી દો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, સો અહીંયા આપેલું છે એન્કર સાઇઝ. એન્કર હોય છે, કોઈ પ્રોગ્રામ હોય તો એન્કર ઓબ્વિયસલી હોય. એ કહે છે એન્કર says, "Good morning everybody. On behalf of Anand Vihar School, I Anuj Bhatt, the coordinator of this career and counseling cell, welcome you all to this seminar. Bring out your best to counsel the students and their parents." શું કહે છે, એન્કર છે એ પ્રોગ્રામની શરૂઆત કરે છે અને બધાને કહે છે ગુડ મોર્નિંગ એવરીબડી. ઓકે, એન્કરનું નામ શું હોય છે? અનુજ ભટ્ટ. એ શું હોય છે ત્યાં, કઈ સ્કૂલનું છે? આનંદ વિહાર સ્કૂલનું છે, વાત કરી છે. સો ત્યાં એ કરિયર એન્ડ કાઉન્સેલિંગ જે ડિપાર્ટમેન્ટ હોય એમાં કોર્ડિનેટર હોય છે. We are happy to have with us on the panel Dr. Nasir Mansoori, a practicing clinical psychologist, Dr. Mrs. Salet, a prominent educationist in Dr. Manju Sero, a well-known dietitian, and Professor Ray Mackey, who is online from University of Edinburgh, would take your questions and solve your queries on study habit and preparing for the exam. May I request the principal of the school, Mr. Sudhir Shah, to introduce and welcome the guest. શું કહે છે, એણે ઇન્ટ્રોડક્શન આપ્યું. એન્કરે કોણ આવ્યું છે પેનલની અંદર, એ પ્રોગ્રામની અંદર? એક નાસિર મંસૂરી જે એક સાયકોલોજિસ્ટ છે, મિસ્ટર સેલેટ છે એ એજ્યુકેશનિસ્ટ છે, મંજુ સેરોપ છે એ ડાયટિશિયન છે, એન્ડ રે મેકની એક યુનિવર્સિટીના, એડિનબર્ગ યુનિવર્સિટીના પ્રોફેસર છે. ઓકે, જે તમને તમારા જે પણ ક્વેશ્ચન છે એક્ઝામ એક્ઝામને રિલેટેડ પેરેન્ટ્સને પણ બહુ બધી ચિંતા થતી હોય એના માટેનું ક્વેશ્ચન કરી શકે છે. અને એ જ રિક્વેસ્ટ કરે છે જે સ્કૂલના પ્રિન્સિપલ મિસ્ટર સુધીર શાહને કે આપણા જે ગેસ્ટ છે એનું વેલકમ કરે એન્ડ ઇન્ટ્રોડ્યુસ કરે. સો પેલું છે Mr. Shah, honorable dignitaries on the days present and student, good morning to all present here. Through its winter now, many parents and students might be perspiring with the thoughts of exam approaching in March. It is observed that unanswered questions of the student and expectations of the parents not only lead to stress about, also create apathy and boredom for studies. The purpose of this seminar is to guide parents and students and come out with the possible do and the studies and exam. I am indeed happy to welcome Dr. Nasir. શું કહે છે અહીંયા મિસ્ટર શાહ કે અહીંયા જે શિયાળાનો ટાઈમ આવે છે અને એમાં બોર્ડનું એક્ઝામનો પણ સમય આવી જાય છે નજીક. ઓકે, તો આમાં પેરેન્ટ્સ અને સ્ટુડન્ટને એકદમ પરસેવો છૂટતો એક્ઝામનું વાત સાંભળીને. તો એના માટે કહે છે કે એ ટાઈમે કઈ વસ્તુ ખાવામાં પણ ધ્યાન રાખવી જોઈએ, સ્ટડીમાં કઈ રીતે વાંચવું જોઈએ, બધી વસ્તુ એના માટેનો એક સેમિનાર એ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યો છે. સો એની વાત કરી છે. હેપી ટુ હિયર મિસ્ટર ડૉક્ટર નાસિર મંસૂરી. ઓકે, જોઈ છે હવે કયા કયા ગેસ્ટને વેલકમ કરે છે. ઓકે, સો આપણું નેક્સ્ટ છે ડૉક્ટર નાસિર મંસૂરી, અ પાર્ટિસિપેટિંગ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ ફ્રોમ વડોદરા. ડૉક્ટર એનો શું કહેવાય પરિચય આપે છે. ડૉક્ટર મંસૂરી છે ક્યાંના છે? વડોદરાના. ડૉક્ટર મંસૂર હેઝ બીન એસોસિએટેડ વિથ
a Lotus group of school for 13 years and help hundreds of students and parents every year. શું કહે છે એ ડૉક્ટર મંસૂરી વડોદરાના છે એન્ડ લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ સાથે જોડાયેલા છે એન્ડ 13 યર્સ સુધી ઓકે એન્ડ હેલ્પ કર્યું છે આવી જ રીતના સેમિનારની અંદર હંડ્રેડ્સ ઓફ સ્ટુડન્ટ એન્ડ એના પેરેન્ટ્સને. Then Dr. Mr. Salet, Mrs. Salet is an eminent educationist, author and teacher trainer, and we are indeed fortunate to have here her as one of the academic advisor to our school. It is truly sad that special activities demand special food habit. There is a growing concern over what we eat this day. Many of you would doubt what food habit has to do with the study habit and performance in the exams. શું કહે છે અહીંયા પહેલાં તો નાસિર મંસૂરીનો ઇન્ટ્રોડક્શન આપ્યો છે, પછી મિસ્ટર સેલેટ છે એનું વાત કરી છે. એ કોણ છે? કે એજ્યુકેશનિસ્ટ છે ઓકે એન્ડ ટીચરના ટ્રેનર પણ છે, ઓથર છે. એ બહુ બધી જગ્યાએ એને શું કહેવાય અનફોર્ચ્યુનેટ ટુ હેવ her as one of the academic advisor to our school. અને એ જે વિદ્યા વિહાર છે એના પણ એડવાઇઝર છે, એકેડેમિક એડવાઇઝર. અને એ જ ટાઈમ જ્યારે એક્ઝામના ટાઈમ આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ એના માટેની વાત કરી છે. હેબિટ હેઝ ટુ ડુ with the study habit and performance in the exam. You will come to know some interesting facts while interesting with the Dr. Manju sir. We will a well-known dietitian. ઓકે સો આ બધી વસ્તુ કોણ કહેશે? શું વસ્તુ ખાવી જોઈએ, શું વસ્તુ નહીં ખાવાની ડ્યુરિંગ યોર એક્ઝામ એન્ડ સ્ટડી ટાઈમે. સો એ વસ્તુ કોણ વાત કરશે? જે ડાયટિશિયન મંજુ છે, ડૉક્ટર મંજુ સાહેબ એ વાત કરશે. વેલ નોન ડાયટિશિયન છે. દેન છે ઇન ટુડેઝ ગ્લોબલાઇઝડ વર્લ્ડ distance is hardly a barrier in communication. We have Professor Ray Mackey online from University of Edinburgh who may bring in this international experience working with the student and parents. I welcome you all and without any further delay I now invite student and parents to raise questions. ઓકે શું કહે છે? હવે હું વિધાઉટ એની વેસ્ટિંગ ટાઈમ એક પેરેન્ટ્સ અને સ્ટુડન્ટને પેશન્સ કરવાનું કહે છે. સો એક બોય છે સેમિનાર હોલમાંથી પૂછે છે. હવે સેમિનાર હોલમાંથી એક બોય ઊભો થાય છે અને ક્વેશ્ચન પૂછે છે. હેલો સર, આઈ એમ ભરત ફ્રોમ ક્લાસ 10. એક્સ લખ્યું છે એટલે 10 થશે. માય ક્વેશ્ચન ઇઝ ટુ ડૉક્ટર મંસૂરી. આઈ રીડ ઓલમોસ્ટ 6 hours a day. In spite of this, I hardly remember anything at the end of the day. Even my mom gives me brain tonic regularly, but how can I improve my retentions? શું કહે છે? સેમિનાર હોલમાંથી એક બોય ઊભો થાય છે અને પૂછે છે, હેલો સર, માય નેમ ઇઝ ભરત. એનું નામ શું હોય છે? ભરત હોય છે અને ક્લાસ 10નો સ્ટુડન્ટ હોય છે. એ પૂછે છે, ડૉક્ટર નાસિર મંસૂરીને ક્વેશ્ચન કરે છે કે હું દિવસના 6 કલાક વાંચું છું ઓલમોસ્ટ ઓકે, પણ શું કહેવાય એને એન્ડ ઓફ ધ ડે કઈ વસ્તુ યાદ નથી રહેતી. બધાનો આ પ્રોબ્લેમ હોય જ છે. એન્ડ એવું પાછું કહે છે કે એના જે મમ્મી છે એને શું છે, એક દવા છે બ્રેન ટોનિક, જે રેગ્યુલરલી કંઈક પીતા હોય એના માટે આપે છે. સો હાઉ કેન એનું જે યાદશક્તિ છે એ કઈ રીતે વધારી શકે? રિટેન્શન ઓકે, ઇમ્પ્રૂવ માય રિટેન્શન. તો એમાં ડૉક્ટર મંસૂરીનો આન્સર આવે છે. ભરત, Dr. Mansoori says, Bharat, true, you have raised this question. You are not the only one who face this problem. શું કહે છે કે ભરત, ત્યાં પ્રશ્ન પૂછ્યો એ તો બરાબર, પણ તું જ નહીં, આવા સેમિનાર હોલની અંદર બેઠેલા અનેક વ્યક્તિ છે, અનેક સ્ટુડન્ટ છે જેને આ વસ્તુનો પ્રોબ્લેમ છે ફેસ કરતા હોય છે. આઈ એમ શ્યોર દેર આર many here who might be having the same questions. Tell me, how many of you have the same questions? Many hand goes up. ઓકે, બહુ બધાને પૂછ્યું કે કોને આ જ રીતનો સેમ ક્વેશ્ચન્સ છે, તો બધાએ રેઝ હેન્ડ કર્યા.
All right, I have. All right, have you heard of the Chinese pro- proverb? I hear and I forget. શું છે? Chinese proverb. I hear and I forget. I see and I remember. And I do and I understand. Okay? એક ટેકનિક છે. I hear and I forget. I see, I remember, and I do and I understand. Question mark, Bharat. I don't understand that. Just tell me what should I do so that I don't forget. Okay? તો હું શું કરી શકું? મને તમે શું કીધું એ કંઈ સમજાયું નહીં એન્ડ તો હું શું કરી શકું એ તમે મને સમજાવશો. ડૉક્ટર મંસૂરી સેઝ સી દેર ઇઝ નો ફિક્સ મેથડ. શું કહે છે? એની કોઈ ફિક્સ મેથડ નથી હોતી કે યાદ રાખવા. શું છે? એની કોઈ ફિક્સ મેથડ નથી હોતી. ઇમ્પ્રુવિંગ રિટેન્શન. However, you need to identify the way in which you learn. Let me clarify it. There are many different learning styles. You learn by listening, writing, drawing, flowchart and diagram, by discussing, by reflective thinking, and so on. You need to identify which style suits you the best for the different subject. For example, to write an essay, you brainstorm idea and create a web followed by arranging the ideas logically and constructing meaningful sentence. By doing so, you are adopting more than one style of the learning that helps to remember for longer duration, that will help you in improving retention. And Bharat, now stop taking brain toning. They simply do not work anyway. શું કહે છે? પહેલાં તો એને જે બ્રેન ટોનિંગ જે દવા લે છે એના માટેની ચોખ્ખી ના પાડી કે એ કોઈ લેવાનો કોઈ મતલબ નથી. એન્ડ યાદ રાખવા માટેના અલગ અલગ રીત છે એ મેં બહુ બધી મેન્શન કરી છે અહીંયા. લિસનિંગ, રાઇટિંગ, ડ્રોઈંગ, ફ્લોચાર્ટ, ડાયાગ્રામ એન્ડ તમે ફ્રેન્ડ સાથે ડિસ્કસ કરીને એકબીજાને ક્વેશ્ચન કરીને આ બધી વસ્તુ છે એ યાદ રાખી શકો. કેમ કે બધાની યાદ રાખવાની મેથડ છે એ અલગ અલગ હોય છે. લાઈક કોઈક સબ્જેક્ટમાં તમારે લખવું પડે, કોઈકમાં તમારે સિમ્પલી તમને એનું ફોર્મ્યુલા યાદ હોય, યા ફિર તમને એને રિલેટેડ કોઈક બીજી વસ્તુ યાદ હોય અને એના રિલેટ કરીને તમે સમજી તમે એનો ફ્લો ચાર્ટ બનાવી, ડાયાગ્રામ બનાવીને પણ યાદ રાખી શકો. એન્ડ બધાની જે કેપેસિટી છે યાદ રાખવાની અલગ અલગ હોય. તો બધા પોતપોતાની રીતે બનાવતા હોય, નોટ્સ બનાવતા હોય, હાઇલાઇટર યુઝ કરતા હોય, પેન. સો ઇટ્સ ડિપેન્ડ્સ ઓન સ્ટુડન્ટ. ઓકે, કે બધાની અલગ અલગ રિટર્ન મતલબ યાદ રાખવાની ટેકનિક હોય, સ્ટાઇલ હોય. ઓકે, સો એ સેમ આન્સર નથી. એણે કીધું કે બહુ બધી અલગ અલગ ટેકનિક છે. અલગ અલગ સબ્જેક્ટમાંથી માટે તમે અલગ અલગ વસ્તુ અલગ અલગ સ્ટાઇલ યુઝ કરી શકો. સો આ હતો મિસ્ટર મંસૂરીનો આન્સર. ભરત સીઝ વાવ, દેટ સાઉન્ડ ગ્રેટ. આઈ વોઝ નોટ અવેર ઓફ ઇટ. થેન્ક યુ સર. શું કહે છે કે મને આ વસ્તુ ખબર નહોતી કે આટલી બધી સ્ટાઇલ છે યાદ રાખવા માટેની અને યાદ રાખી શકે. એન્ડ એણે થેન્ક યુ કીધું ડૉક્ટર મંસૂરીને. ધેન એક લેડી ઊભા થાય છે. લેડી, હેલો ડૉક્ટર મિસિસ સલિત. આઈ એમ Mrs. Viraj Trivedi and my son Salin is in standard 9. He spends too much time in playing games and watching TV, and because of that his study suffer. What would you advise him at this? જે એક લેડીએ ક્વેશ્ચન કર્યો કે એનો જે એનો સન છે સાલિન ઇન સ્ટાન્ડર્ડ 9ની અંદર છે એન્ડ એ શું કરે છે ભણવાના ટાઈમે ગેમ રમે છે, ટીવી જોવે છે અને ટાઈમ પાસ કરે છે. સો એ કહે છે કે તમે શું એડવાઇસ કરો છો? આ ક્વેશ્ચન કોના માટે હોય છે? ડૉક્ટર મિસિસ સેલેટ માટે હોય છે. સો જોઈએ એમનો આન્સર શું હોય છે. લેટ્સ સ્ટાર્ટ. ઓકે, મિસિસ સેલેટ છે એ કેવો આન્સર કરે છે. ડૉક્ટર મિસિસ સેલેટ સેઝ ઇઝ યોર સન પ્રેઝન્ટ હિયર? કે શું પૂછે છે પહેલાં તો કે તમારો સન છે એ સેમિનારમાં કે અહીંયા પ્રેઝન્ટ છે? મિસિસ ત્રિવેદી પોઈન્ટ્સ ટુ હર સન સિટિંગ નેક્સ્ટ ટુ હર. શું કહે છે? એમ આંગળી બતાવે. કોઈ બી મા બાપ હોય, મતલબ પેરેન્ટ્સ હોય, એ ઓબ્વિયસલી કોઈ બી બાળકનું પૂછે તો કે હા એ અને એની બાજુમાં જ ઓબ્વિયસલી બેઠા હોય. નેક્સ્ટ ટુ હર. વેલ, ઇટ ઇઝ ક્વાઇટ નોર્મલ એટ ધીસ એજ ફોર સ્ટુડન્ટ ટુ ગેટ attempted to play and watch TV. However, there should be a time limit for the same. What I personally feel is totally avoidance of game and TV is not the solution. In fact, that is a cruel and
unnatural. Rather, parents should make sure that there is a balance between study and play hours. Games, music, and entertainment are quite essential for physical and mental health. They help reduce stress. ઓકે શું કહે છે કે સ્ટડીના લીધે તમે ગેમ બંધ કરાવી દો યા ફિર ટીવી બંધ કરાવી દો એ તો એના માટે આપણે એક જબરજસ્તી ક્રૂલ કરતા હોય ને એ રીતના થયું. સો આપણે એવું કંઈ કરવાની જરૂર નથી, કેમ કે એ બધું જે પાર્ટ છે એ એના જે સ્ટ્રેસ લેવલ છે એને આમ માઇન્ડ હળવું કરવા માટે, ફ્રેશ કરવા માટે હેલ્પ કરે છે આ બધી વસ્તુઓ. તો આપણે શું કરવાનું છે, બેલેન્સ બિટવીન સ્ટડી એન્ડ પ્લેઇંગ ધ ગેમ. ઓકે, બંનેને બેલેન્સ કરવાનું છે એન્ડ ફિક્સ ટાઈમિંગ રાખી દે અને કયા ટાઈમે સ્ટડી કરવું છે, કયા ટાઈમે એમને ફિક્સ ટાઈમિંગ હોય તો એ બંને વસ્તુઓ મેનેજ કરી શકે એવું મિસિસ સેલેટનું કહેવું છે અહીંયા. પછી બીજા લેડી પણ ઊભા થાય છે. અ લેડી, હેલો એવરીવન, આઈ એમ મિસિસ સુહાની Mehta. I am not sure whom to ask this question. I am facing a different problem. My daughter seems to be enjoying her study but hardly share anything on what happens at school and her study. As parents, we try to. શું કહે છે, એક લેડી ઉભા થાય છે અને કહે છે હેલો એવરીવન, જેટલા બી ડિગ્નિટરીઝ જેટલા પણ ગેસ્ટ આવેલા છે એ લોકોને પૂછે છે કે મારું નામ શું છે, સુહાની મહેતા છે, એન્ડ આઈ એમ નોટ શ્યોર કે મારો ક્વેશ્ચન છે મારે કોને પૂછવો છે. સી ઇઝ નોટ શ્યોર કે આ પ્રશ્નનો જવાબ એને ડૉક્ટર મંસૂરી આપશે યા ફિર મિસિસ સેલેટ આપશે યા ફિર પ્રોફેસર રે મેકી આપશે. એને ખ્યાલ નથી આવતો. એણે પૂછે છે કે મારો આ ક્વેશ્ચન છે, મને ખ્યાલ નથી, કેમ કે એને જે પ્રોબ્લેમ હતો એ પૂછે છે. એની જે ડોટર છે એની સ્ટડી છે એ બહુ સારી રીતના કરે છે, સારી રીતના ભણે છે, બટ સી ઇઝ નોટ સેડ વિથ હર પેરેન્ટ્સ. લાઈક શું થયું સ્કૂલની અંદર, કઈ રીતના દિવસ રહ્યો, ફ્રેન્ડ્સ વિશે વાત કરી. આપણે કેવું ઘરે જઈએ તો બધી વસ્તુ બોલવાની હોય, આની જોડે ઝઘડો થયો, આમ કર્યું તેમ કર્યું, બધી વસ્તુ આપણે શેર કરતા હોય, બટ એમની ડોટર છે કઈ વસ્તુ શેર નથી કરતી. એટલા માટે પૂછે છે કે પેરેન્ટ્સ આમ વરીડ થઈ જાય. તમે ક્યારેક કંઈ ના કહો ને તો મતલબ પેરેન્ટ્સને ટેન્શન થાય કે કંઈ થયું હશે, શું થયું હશે, કેમ કંઈ શેર નથી કરતી, લાઈક દેટ. Ask her so many times but she avoid discussing the school at home. ઓકે, એની મમ્મી પણ બહુ વખત પૂછ્યું હોય પણ એ બિચારી છોકરી કંઈને શેર જ ના કરતી હોય તો મમ્મી પણ શું કરે. સો એવો જ કંઈક ક્વેશ્ચન્સ અહીંયા પણ થયો છે. સો અનુજ છે જે એન્કર છે એ થોડોક ડોડા પણ કરે છે. અહીંયા કે છે આઈ થિંક વી શુડ કન્સલ્ટ ડૉક્ટર મેકી એઝ હી મસ્ટ હેવ ફેસ સિમિલર ક્વેશ્ચન ફ્રોમ ધ બ્રિટિશ પેરેન્ટ્સ બેક હોમ. શું કહે છે, એન્કર હોય થોડાક ડોડાએ પણ કર્યું એણે કીધું કે આ ક્વેશ્ચનનો જવાબ તમને કોણ આપશે, મિસ્ટર જે પ્રોફેસર રે મેકી છે એ તમને આનો ક્વેશ્ચનનો આન્સર આપશે. તો કેમ કે એ બ્રિટિશના જે એડિનબર્ગની યુનિવર્સિટીના પ્રોફેસર છે, તમને આ બધા ક્વેશ્ચન્સ આવતા હોય છે બ્રિટિશ પેરેન્ટ્સના, તો એ બહુ સારી રીતના આનો આન્સર કરશે. ઓકે, સો જોઈએ આપણા જે ડૉક્ટર મેકી છે એ કેવો આન્સર કરે છે આનો. થેન્ક યુ. શું કહે છે મેકી, થેન્ક યુ અનુજ, આઈ હોપ આઈ એમ ઓડિબલ ઓવર ધેર. ઓકે, સો કેમ કે એ ઓનલાઈન જોઈન થાય છે એડિનબર્ગથી, એટલા માટે એ બધાને ચેક કરે છે કે અવાજ આવે છે કે નહીં. એન્ડ યસ, આઈ લાઇક ધીસ ક્વેશ્ચન્સ. ઇફ શેરિંગ ઇઝ મિસિંગ, બોથ ચિલ્ડ્રન એન્ડ પેરેન્ટ્સ આર રિસ્પોન્સિબલ. શું કહે છે કે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ છે એ બંને રિસ્પોન્સિબલ છે એના માટે કે કઈ વસ્તુ શેર નથી કરતા. ઇફ ચિલ્ડ્રન તો શેરિંગ ઇઝ અ ગ્લુ that binds a family together. Generally, adolescents at this age find it uncomfortable to share all the details related to their lives. As parents, we must consider this and decided our response to their sharing. ઓકે, એને એવું કે કઈ વસ્તુ શેર કરીશ તો ઘરેથી શું કહેશે યા ફિર બધી વસ્તુ શેર ના કરવી જોઈએ. ચિલ્ડ્રનના માઇન્ડમાં આવું બધી વસ્તુ ચાલતી હોય. ઓકે, આપણે બધી વસ્તુ શેર ના કરતા હોઈએ, બિકોઝ હું નથી કરતી. ઓકે, સો આવું બધું વસ્તુ ચાલતું હોય, બટ ફેમિલી સાથે બધી વસ્તુ શેર કરવી જોઈએ. તો જોઈએ એના માટે શું છે, અવર નેગેટિવ રિસ્પોન્સ ટુ ધેર શેરિંગ, અવર નેગેટિવ રિસ્પોન્સ એન્ડ પ્રેસિંગ ડિસ્કરેજ ચિલ્ડ્રન. ઓકે, એને એવું થાય કે કંઈક વસ્તુ કહીશ અને સામેથી કંઈક નેગેટિવ રિસ્પોન્સ આવ્યો યા ફિર ક્યાંય જવાનું છે ને પરમિશન જોઈએ છે તો ના પાડી દીધી. આના માઇન્ડમાં આ બધા ડર્સ હોય, એટલા માટે બધી વસ્તુ શેર ના કરતા હોઈએ સ્ટુડન્ટ્સ. ડિસ્કરેજિંગ ચિલ્ડ્રન, હાઉએવર ચિલ્ડ્રન મસ્ટ રીડ ધ ઇન્ટેન્શન
of parents not sharing anything may lead to serious problem. ઓકે, સમટાઈમ્સ એવું થાય કે બહુ વસ્તુ શેર નથી કરતા તો ક્યારેક એવું બની શકે કે બહુ ઇશ્યુ રહી ગયો અને જે તરત સોલ્વ કરવા જેવો તો નથી, ગમે ત્યારે પછી મોટી વસ્તુ બનીને ઊભું રહે. આવા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે અવારનવાર કે આપણે કંઈક ફેમિલીને ના કહીએ તો આગળ જતાં બહુ બધી વસ્તુ ફેસ કરતા હોય કે આ વસ્તુ પહેલાં કેમ ના કીધી, કંઈક વસ્તુ હતી તો પહેલાં કેવી જોઈતી હતી ને સમથિંગ લાઈક દેટ. ઓકે, પહેલાં કીધું હોય તો કંઈક સારું એવું એનું સોલ્યુશન આવ્યું હોય, પછી ટાઈમ વીતી જાય પછી શેર કરે તો એનો કોઈ મતલબ નથી બનતો. તો આ ટાઈપના જે પેરેન્ટ્સ ને ચિલ્ડ્રન્સ જે સ્ટુડન્ટ્સ હોય આ બધા પ્રોબ્લેમ ફેસ કરતા હોય છે. સો હંમેશા આપણે સાથે કંઈ બી સ્કૂલની અંદર સારી ખરાબ વસ્તુ થતી હોય સો આપણે શેર કરવી જોઈએ પેરેન્ટ્સ સાથે. Anuj says, thank you Dr. Meki for your valuable time. ઓકે, અનુજ જે એન્કર છે એ થેન્ક્સ કહે છે કોને, ડૉક્ટર મેકીને એના ટાઈમ માટે, બિકોઝ એ ફોરેનની યુનિવર્સિટીથી કનેક્ટ કરે છે સેમિનાર એટલા માટે. ધેન ડૉક્ટર મેકી એનું રિપ્લાય કરે છે, ઇટ્સ ઓલવેઝ પ્લેઝર ટુ ઇન્ટરેક્ટ વિથ સ્ટુડન્ટ એન્ડ પેરેન્ટ્સ. અનુજ, માય બેસ્ટ વિશિસ ટુ સ્ટુડન્ટ્સ હેવ અ બ્રાઇટ ફ્યુચર અહેડ. ઓકે, એન્ડ બધાની જે એક્ઝામ્સ આવે છે એના માટે એ શું કહેવાય શુભેચ્છા પાઠવે છે. એન્ડ એ ઓલરેડી પ્રોફેસર છે તો એને સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ સાથે ઇન્ટરેક્ટ કરવું વધારે ગમે છે. ઓકે, સો અનુજ કે હવે અનુજ કહે છે નેક્સ્ટ ક્વેશ્ચન ફ્રોમ ધ સ્ટુડન્ટ્સ. શું કહે છે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન વારાફરતી અમુક સ્ટુડન્ટ્સના ક્વેશ્ચન્સ હતા. હવે નેક્સ્ટ જે સેમિનારની અંદર આવેલા સ્ટુડન્ટ છે એના ક્વેશ્ચન્સ જોઈએ. અહીંયા કોઈનું નામ નથી આપેલું, ખાલી આપેલું છે સ્ટુડન્ટ 1. સ્ટુડન્ટ 1, સર, maybe I am feeling hungry right now because my parents don't allow me to eat what I enjoy. શું કહે છે સ્ટુડન્ટ કે મારા પેરેન્ટ્સ છે મને સ્ટડી ટાઈમે કંઈ પણ વસ્તુ ખાવા નથી દેતા જે એને ગમે છે. અનુજ કહે છે, આઈ થિંક ધીસ ક્વેશ્ચન ઇઝ obviously for the dietitian. Dear, can you tell us what you enjoy eating most and tell your name also. શું કહે છે અનુજ, જે એન્કર હોય એનું પોતાનું કામ જ એવું હોય કોઈ પણ વચ્ચે તાપસી પૂરવાનું, તો એ અહીંયા કહે છે કે આ જે ક્વેશ્ચન પૂછ્યું છે કોના માટે છે તો ડાયટિશિયન માટે છે. અને એને પાછું પૂછી પણ લીધું કે બેટા તમારું નામ શું છે. ઓકે, આ લોકોનું નામ જાણવાના બહુ શું કહેવાય ઉતાવળ હોય. સો સ્ટુડન્ટ 1 કહે છે, માય નેમ ઇઝ પ્રિયાંશી એન્ડ ઓ મેડમ આઈ લવ પીઝા વિથ ડબલ ચીઝ. શું કહે છે કે એને શું ખાવાનું ગમે છે, પીઝા વિથ ડબલ ચીઝ. Die for dabeli with butter or cheese. Dream for burger. My favorite pastime is crunchy wafer with cold drinks. But my mom serve me hospital ખાના. શું કહે છે, ઓબ્વિયસલી નાના છોકરાઓને આ બધી વસ્તુ બહુ જ ગમતી હોય છે, પીઝા, બર્ગર, દાબેલી, વેફર્સ, એવરીથિંગ. પણ એની મમ્મી શું એને ખાવાનું આપે છે, હોસ્પિટલનું ખાવાનું, લાઈક ખીચડી, સિમ્પલ ખાવાનું. ઇઝ ધેર એની રિલેશન બિટવીન સ્ટડીઝ એન્ડ ફૂડ આઈ ઇટ? આઈ રિયલી વન્ડર. શું કહે છે કે એનું જે સ્ટડી છે અને ફૂડ જે ખાય છે એના રિલેશન છે, એનું કોઈ રિલેટ છે જેથી કરીને મારી મમ્મી છે મને આ બધી વસ્તુ ખાવાની ના પાડે છે યા ફિર નથી ખાવા દેતી. સો જે આના આપણા જે ડાયટિશિયન છે મિસિસ સેલેટ મંજુ સેરોફ, એ આપણને અહીંયા આન્સર કરે છે કે એનું શું સોલ્યુશન હોઈ શકે. સો પ્રિયાંશી યુ લુક રિયલી ફૂડી. શું કહે છે, દેખીને જ ખબર પડી જાય કે ખાતે પીતે ઘર કે લોગે. ઓકે, યુ લુક રિયલી ફૂડી. આઈ લાઇક યોર ડિયર. યસ, there is a direct relation between the food you eat and activities of your brain via metabolism. શું કહે છે કે હા, જે તે પૂછ્યું કે રિલેશન બિટવીન ફૂડ એન્ડ સ્ટડીઝ, તો કે હા એના માટેનું રિલેશન હોય છે કે જે તમે ખાઓ છો એનું જે મેટાબોલિઝમ છે એ આપણા બ્રેઇન સાથે એક્ટિવિટીની અંદર આપણને એની અસર દેખાતી હોય છે. Heavy food directs the blood flow to the digestive system, resulting into slowing down of the brain activity. You must have flat, sleepy, lazy and see after eating heavy meals. શું કહે છે કે જે આપણે ફીટી જે ખાવાનું હોય છે, ચીઝ છે, બર્ગર છે, એની અંદર બહુ બધી શું કહેવાય ચીઝની બધી વસ્તુ આવતી હોય છે જે આપણને શેની અંદર જે બ્રેનની જે આપણી જે ડાયટિશિયન સિસ્ટમ છે એ સરખું ડાયજેસ્ટ ના થાય એટલે આપણને શું એકદમ ઊંઘ આવે, લેઝીનેસ, આ બધી વસ્તુ
આપણી સાથે મતલબ આવી ફિલિંગ આપણને આવ્યા કરે છે આવું હેવી ખાવાનું ખાવાથી. Does not this affect your studies? Ultimately you require an active brain for studies. શું કહે છે કે આ ડાયરેક્ટલી આપણા જે સ્ટડીઝને રિલેટ યા ફિર ઇફેક્ટ નથી કરતું, એ આપણા બ્રેન્સની રિક્વાયર પ્રમાણે આપણને સ્ટડીઝની અંદર ઇફેક્ટ થતી હોય છે. રાધર દેન ગોઈંગ ફોર ધ ફેટી ફૂડ, પ્રિફર ટુ ટેક લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ વિથ ઇનફ ઓફ સૂપ, જ્યુસ, દાલ, મિલ્ક, છાશ, લસ્સી એટેક્સ્ટ્રા. ઓકે, આવી સિમ્પલ જે ખાવાનું છે આપણે રાત્રે યા ફિર લંચની અંદર તમે કહી શકો જ્યુસ છે, દાલ, મિલ્ક, છાશ, અહીંયા અમુક ઓપ્શન આપ્યા છે તમને. એન્ડ ઇટ રો વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ અલોટ. શું કહે છે? રો વેજીટેબલ જે કાચા ફ્રૂટ્સ છે, લાઈક સેલેડ છે, એ બધી વસ્તુ ખાવાનું અહીંયા સજેસ્ટ કરે છે આપણા ડાયટિશિયન અહીંયા. ડુ નોટ ઓવર ઇટ. ઓકે, બહુ બધું પણ નહીં ખાઈ લેવાનું, કે મતલબ જેટલી ભૂખ હોય એનાથી થોડું ઓછું ખાવાનું એવું અહીંયા કહે છે. ઇટ્સ નોટ ગુડ ફોર હેલ્થ ઇન ધ લોંગ રન. ઓકે, બહુ બધું ફેટી ખાવાનું ખાતું એ આપણા હેલ્થ માટે બહુ સારું નથી હોતું લોંગ ટર્મ માટે. રિમેમ્બર ધ સ્ટુડન્ટ હુ ઇટ્સ લાઇટ બીકમ અ બ્રાઇટ. શું કહે છે? જે લોકો એકદમ લાઇટ ખાવાનું ખાય છે એ લોકો એકદમ બ્રાઇટ બને છે, એ અહીંયા સજેસ્ટ કર્યું છે આપણા ડાયટિશિયન. દેન સેકન્ડ સ્ટુડન્ટ કહે છે, હેલો ડૉક્ટર મંસૂરી સર, આઈ એમ અ Kandar, I read somewhere, tune up yourself for the board exam. Could you explain what it means? શું કહે છે? એક સ્ટુડન્ટ કહે છે કે ટ્યુન અપ યોરસેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. આપણે જે બોર્ડની એક્ઝામ આવે છે એના માટે અત્યારથી જ ટ્યુન અપ કરવા લાગીએ, લાઈક પોતાની જાતની સેલ્ફ પ્રિપેર્ડ, ઇમ્પ્રુવમેન્ટ, બધી વસ્તુની રીતના. સો અહીંયા મંસૂરી સર માટે ક્વેશ્ચન હતો. સો મંસૂરી સરનો આન્સર આવે છે, ડૉક્ટર મંસૂરી, ડિયર, યુ સિમ્સ ટુ બી ઇન 10th or 12th. શું કહે છે કે તમે કયા સ્ટેન્ડર્ડમાં છો, 10th or 12th? Tune up refers to preparing for your mind and body for a particular task. So, Dr. Mansoori, dear, you seem to be in 10th or 12th. Tune up refer to preparing your mind and body for a particular task. When it comes to tune up for examination, you need to know how your body and mind work in harmony. You should identify your strengths and weakness in the first place. Observe yourself for a week or two. Always remember that your strengths are your assets. Do not think much about your weaknesses. It is your strengths that will help you cope up the exam. Secondly, your body and mind are tuned up to the school timetable before you receive board exam schedule. Once you receive the board exam schedule, prepare a new timetable based on your energy level. Identify the best time when your energy level is high. Try to match it with the time slot of examination. It is important to relax to tune up your body and mind. You may follow energy level. Identify the best time when your energy level is high. Try to match it with the with the time slot of examination. It is important to relax to tune up your body and mind. You may follow simple relaxation technique like pranayam, yogasan, stretching, listening to light melodies, music, taking a walking of about 10 to 15 minutes. At a suitable time or having a cup of green tea. You can even spare some time for talking to your friend or parents. Maintain a careful. અહીંયા ડૉક્ટર મંસૂરીએ બહુ બધી તમને સૂચનાઓ અને બહુ બધા શું કહેવાય ટેકનિક આપી છે કે વાંચવાનું શેડ્યુલ ક્યારે બનાવવું જોઈએ, કઈ રીતના બનાવવું જોઈએ. કેમ કે આ જે ટ્યુનઅપ્સ ઓ ટીન શેના માટે છે, જ્યારે તમારી એક્ઝામ આવવાની હોય એના માટે તમારે પ્રિપેર કરવાનું તમારું માઇન્ડ એન્ડ બોડી બંનેને. સો એના માટેનું છે. સો તમારી એક્ઝામ પહેલાં તમે કઈ રીતે ટાઈમ ટેબલ બનાવો છો, એ ટાઈમ ટેબલને મેચ કરો છો, એ જ એનર્જી સાથે તમે એક્ઝામની અંદર પરફોર્મ કરી શકો. બધી જ વસ્તુ એમણે મતલબ કીધી છે અહીંયા. એન્ડ પોતાના માઇન્ડને ફ્રેશ રાખવા માટે પ્રાણાયામ, યોગાસન બધી વસ્તુ અહીંયા મેન્શન કરી છે.
ઓકે, મૂડ એન્ડ ડોન્ટ વર્ક ઇન ફ્રીઝી, વિશ યુ ઓલ ધ બેસ્ટ. શું કહે છે એકદમ શું કહેવાય, ટેન્શનમાં નથી આવી જવાનું. એ ટાઈમને જે બી તમારો ટાઈમ શેડ્યુલ આવ્યો છે એ ટાઈમને મેચ કરો, એ પ્રમાણે પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસ પેપર લઈને લખવાની પ્રેક્ટિસ કરો. બધી રીતના તમારે તમારા બોડી અને માઇન્ડને તૈયાર કરવાનું છે એ એક્ઝામિનેશન માટે. અનુજ સે સ્ટુડન્ટ, ડીડ યુ એન્જોય ધ પ્રોગ્રામ? અ big round of applause from the audience. This tell us tell us, I think it's time to conclude our program. It's impossible to express our gratitude in word. However, I am indeed thankful to all the guests who made it convenient to spare time from their busy schedule. I am sure that not only students but parents also guide a lot. Hope we all remember the tips given by the experts and follow them as much as we can. બેસ્ટ વિશેસ ટુ ઓલ. જે અનુજ છે એ પ્રોગ્રામની સેમિનારને કન્ક્લુડ કરે છે. બધા ગેસ્ટ એન્ડ એક્સપર્ટ્સનું થેન્ક યુ કહે છે. અને એ જ બધા આન્સર, જે એક્સપર્ટ્સના આન્સરથી સ્ટુડન્ટ અને પેરેન્ટ્સને સારો એવો ફાયદો થાય એક્ઝામિનેશનમાં. એન્ડ સ્ટડી ટાઈમે પેરેન્ટ્સે સ્ટુડન્ટને કઈ રીતે મતલબ સલાહ આપવી જોઈએ યા ફી ગાઈડ કરવા જોઈએ, ખાવા પીવાને બધી રીતના. એન્ડ સ્ટુડન્ટે વાંચવાની અલગ અલગ ટેકનિક છે, કઈ રીતે એમને કયા સબ્જેક્ટમાં યુઝ કરી શકે એ પણ ધ્યાન રાખવાની છે. સો એમણે બધાનું થેન્ક યુ કીધું. એન્ડ સો એણે કીધું કે જે ટેકનિક આપી છે એ સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ બંને હેલ્પફુલ થાય. સો આ હતું આપણું જે ચુનઅપ ઓટીન્સ જે આપણે એક્ઝામ માટે પ્રિપેર કરીએ છીએ. સો તમારી આવનારી માર્ચની એક્ઝામમાં, બોર્ડની એક્ઝામમાં તમે એના માટે અત્યારથી જ પોતાની જાતને તૈયાર કરો એવી શુભકામના. ઓકે, સો આઈ હોપ બધાને સમજાયું હશે ચેપ્ટર. સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. પ્લીઝ લાઇક, શેર and subscribe the channel. Thank you very much. Have a good day. Keep learning, keep watching. Bye bye. Take care.